નમસ્કાર દોસ્તો સ્વાગત છે તમારું આપ સૌની યુટ્યુબ ચેનલ ગુજરાતી સાહિત્ય વિથ નિકુંજ શર્મા। મિત્રો આજના વિડીયોમાં વાત કરીશું HNG યુનિવર્સિટી MSc સેમિસ્ટર 1નું રિઝલ્ટ મિત્રો આવી ગયું છે। તો મિત્રો આ વિડીયોમાં આપણે વાત કરીશું કે MSc સેમિસ્ટર 1નું રિઝલ્ટ કેવી રીતે જોવું। તો મિત્રો વિડીયો એન્ડ સુધી જોતા રહેજો। અને હા મિત્રો આ ચેનલ પહેલી વાર આવ્યો તો આ ચેનલને ગુજરાતી સાહિત્ય વિથ નિકુંજ ચેનલને લાઇક કોમેન્ટ શેર સાથે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં। મિત્રો વિડીયોની શરૂઆત કરીએ છીએ। MSc સેમિસ્ટર 1નું રિઝલ્ટ જોવા માટે મિત્રો ગૂગલમાં જઈને તમે HNG રિઝલ્ટ લખવાનું રહેશે। HNG રિઝલ્ટ લખ્યા બાદ જે પહેલી વેબસાઇટ આવશે ત્યાં ક્લિક આપવાનું રહેશે। ક્લિક આપ્યા બાદ મિત્રો તમે જોઈ શકો છો કે અહીં સિલેક્ટ યર સિલેક્ટ કરવાનું છે। એમાં તમારે ફેબ્રુઆરી 2022 પર ક્લિક કરવાનું રહેશે। ફેબ્રુઆરી 2022 ક્લિક કર્યા બાદ સબમિટ આપવાનું રહેશે। સબમિટ આપ્યા બાદ મિત્રો તમે જોઈ શકો છો કે નીચે MSc સેમિસ્ટર 1નું રિઝલ્ટ છે આવી ગયું છે। MSc સેમિસ્ટર 1 પછી મિત્રો BSc સેમિસ્ટર 1નું પણ રિઝલ્ટ છે। BSc સેમિસ્ટર 1 2019 BSc સેમિસ્ટર ઓલ્ડ કોર્સ મિત્રો આમ તમે જોઈ શકો છો કે MA સેમિસ્ટર 1 અને BSc સેમિસ્ટર 1નું પણ રિઝલ્ટ આવી ગયું છે। તો મિત્રો તમારે આવી રીતે રિઝલ્ટ જોવાનું રહેશે। મિત્રો જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો મિત્રો આ વિડીયોને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં। વિડીયોને લાઇક અને ચેનલમાં નવા હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં। થેન્ક યુ વેરી મચ વોચિંગ માય વિડીયો। જય હિન્દ, જય ભારત।